જો ગાઈસ તમે જોઈ શકો છો કે હું જે આપણે હળદર મીઠું જે ઉધરસ ના થાય એના માટે આનાથી ખૂબ જ અક્ષીર ઉપાય છે હળદરનો. હું આ હળદરને જેમ આપણે આદુની સુકવણી કરીને સૂંઠ પાવડર બનાવીએ છીએ ને એવી જ રીતે આ આદુ સૂકવીને હું ઘરે જ આદુનો પાવડર બનાવીશ. કે જે આપણે ઉધરસમાં ભલે બહારનો જે બી આવતો હોય પણ અમે ઉધરસ માટે સ્પેશિયલ આ હળદર મીઠાનું જે દૂધ આપણે પીએ છીએ રાતે ઊંઘતી વખતે આ જ હળદરનો યુઝ કરીએ છીએ. અને ડેઈલી સવારે હળદર મધ એ ભેગું કરીને અમે કે જેનાથી જેને ખૂબ જ શરદી ઉધરસ કફ રહેતો હોય એને બહુ જ ભલે તમે બહારની હળદર વાપરો પણ થોડીક જેટલી ફાંકવા માટે આવે છે કે આપણે જેના માટે એના માટે આ હળદર ઉપયોગ કરજો અને પછી કહેજો ઉધરસમાં ઘણો ફરક પડે છે. આ ઘરની બનાવેલી હળદર તમે વિચારો કે જે આપણે સૂંઠ હોય છે તો કેમ આપણે બહારથી પણ સૂંઠ પાવડર મળે જ છે ને પણ કેમ એટલું સ્ટ્રોંગ નથી હોતું એ જે બી હોય આપણને ખબર નથી પણ બસ જેમ હું ઘરની આદુની સૂંઠ પણ ઘરે બનાવું છું અને આ વખતે પહેલી જ વાર મેં હળદર ઘરે બનાવી. મને હળદર બનાવવાનો આઈડિયા ક્યારે આવ્યો કે જ્યારે મેં હળદર પેલું મીઠા લીંબુવાળી આપણે કરીએ ને એ બનાવતી હતી. પછી સાઈડની આવી રીતે જે ગાંઠો હોય ને આવી રીતે હવે નાની નાની ગાંઠો તો શું કરવાની એ બધી વેસ્ટ જતી હતી. તો મેં જો આવી રીતની વેસ્ટ જતી હતી તો મેં એના ઝીણા ઝીણા ટુકડા કરી એને સૂકવી દીધા અને સરસ મિક્સરમાં ક્રશ કરી અને એ પછી રોજ ફાંકીને તો તમે ટ્રસ્ટ નહીં કરો કે એકદમ ઉધરસ મટી જતી હતી. પણ જાતે તમે મારી વાતનો ટ્રસ્ટ ના કરતા, તમે જાતે આ વસ્તુ કરજો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે વાત સાચી છે, આમાંથી ઉધરસમાં તમને ઘણી રાહત રહે છે. આ છે સંચર અને આ છે મારી ઘરની બનાવેલી હળદર, જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં આમાં સંચર ચપટીક નાખ્યું છે અને આટલી હળદર એ હું ગરમ પાણી હવે આમાં રેડીશ. તમે જોઈ શકો છો. જો અને આમાં હું ચમચી સહેજ ઘી નાખીશ. તમે જોઈ શકો છો. ઘી છે, ઘી પતી ગયું છે બટ ગરમ પાણીમાં સહેજ જ, મારે કોઈ વિડીયો ઉતારવા વાળું નથી. તમે જોઈ શકો છો કે હું ઘી એમાં નાખી દઈશ. જે ઘી સ્કિન માટે પણ બહુ સારું રહે છે. ગરમ પાણીમાં ઘી પીવાથી બહુ સારું રહે છે, એના બહુ જ બેનિફિટ્સ છે.